જીતી જાય છે મુખી અમારી ઇજ્જતનો બાજીપારો થઈ જાય છે રાજા ડોબાર હું આમ કરું છે તમને ખબર નહીં ના દર વખતે મુખી પેલી શરત જીતી જાય છે શરત તો એના માટે કોક આયોજન કરવું પડશે પાછું આયોજન ના કારહો કરવો પડશે કારહો તો ગોઠવણી હાલથી કરવી પડે આ ઇજ્જતનો આબરૂનો સવાલ છે આબરૂનો આપણો ખાલી શરતની વાત નહીં આપણી આબરૂની ધૂળ ધોણી થઈ જાય છે 5 વર્ષથી એ હું સમજે એના મનમાં આ વખત છે ને એવો કારહો કરવો છે ને હોભળ હા એના સિવાય ઉધાર નહીં ને ઉલાડી મેલજે એને ખબર શું પડે કે મને ચીવી જીત થઈ હા હેડો ભાઈ ના ઈ હેડો અને જઈને કીએ કે આ વખત તૈયાર થઈ જો કેડ બોલતા હમાર હમે આ વખત લોઢાના ચણાચા બની લોઢોનો હેડો એ હું સમજતો છે એ વાતો કરે છે ગોઠવણી કરે કી કરે ખબર હે આપણે કે આયેલા છે ખજૂર આપણી છે પણ ના કરીને વતન ગમો નીકળવું છે એને શું ખબર પડે કે ધૂળ નહીં ખાતા ને ધોન ખોઈ ધોન લોખંડજી સાબુ ને એને ખબર પડે હા હેડો ઈના ઈ અંદર તો સરોજની ખજૂર આપણે જ ખાવી છે ગમે તો થઈ જાય પણ અલ્યા કોઈને મારે કે જમ લારે પાડે મારે ન હજી તેને ખબર ન છે તો હું જલ્યા અલ્યા ઉલેટી ડુલેટી આવી ને એની ખજૂર વર ચાલ બોલો મૂકી ખાઈ જાય છે અલ્યા વાત હાજી ને તારી કેવી વાત સારી ખાઈ જાય આપણે તો જીતવા જ નહીં દેતો શરત એક અંદર ગમે તો થઈ જાય ને તો શરત તો આપણે જ જીતવી છે અહીંયા મુખીને જીતવા નહીં દઉં તો દાદા ગમે તો થઈ જાય પણ હું અલ્યા દુનિયા ફરી જાય ને તો આ વાતે ખજૂર કોણ ખાય આ બંકા ખાઈ લે અને થઈ જા ત્યાર અને અહીંયા દાદા મુખીને વાચારી દઈએ કે ખજૂર કેવી રીતે વાળો જીતાય સવારે રાતે ખબર પડે ચાણી એને ખબર પડે કે ના ના અલ્યા ખજૂર ખાવાળા પડ્યા છે મારા વળ્યા ચાણી આંડા તો તૈયાર થઈ જાય હેલ અહીંયા મુખી તને છાના મના બેઠા તો હાફ હુંજી જો જરા શું છે અલે એવું નહીં અને તારે હું છે એટલે દર સાલ અમે જીતીએ છીએ તો શિક્ષણથી ચિંતા અને એવો મેમ રાખતા હોય ને તો મત રાખજો અંદર તો આ બે બંકા જીતવાના છે હવે મુખે એલદા તો કાઠું કર્યું જો કે તેલમાં માસ પડી કદી બોલતા ને ના જેવું બોલી પણ અરે જોરદાર બોલતા હતા પાછા જબરજસ્ત કરી ભાઈ હો અને વર્ષાળ તો આપણે જ ખજૂર જીતતા કે આપણે જ જીતતા એટલે આપણે તો બિંદાસ થી બેઠા હતા મારા ઓળખે જબ્બર કાઠું કઈ નસ્યું લે હો જબ્બર કેવું બોલતા હતા એલદા તો ખતરનાક આપણે ખબર રાખવી પડશે ખબર તો રાખવી જ પડશે કે તાણ એલદા જાગતા રહેજો ખોટી રમવા ના રહેતા અમે તો જાગતા જ છીએ જીતેલા છીએ જ અને હું તમે જીતો અલદા ખબર પડે મેદાનમાં આવે એક અને એ તો ખળા આવશે ને એટલે ખબર પડશે હા હારું એ તો જીતતા અમારી જ છે આપણી જ છે બસ આ હર સાલ કોણ જીતે આપણા જીતીએ હે કે આઈ ગયો હી કેવા પેલા તો પાવર કરી બા કોઈ તો જેવો પાવર કરી તાણ અરે આઈ જાવ દે અંદર તો મેદાનમાં આજે તારા કમા પાણી પડશે નથી હો ને અને અમે આપણે જીતીએ જ છીએ કે આપણા આયોજન પ્રમાણે હેડ છો ને મેદોને આપણું ખેલાડી આપણો જીત આપણી છે ઈમ નહીં થાય એ તો પલાન ગોઠવી ગાડીએ આપણે ગમે તે કરીએ આપણા મોઢા કાઢા પ્રમાણે હેડ છો ને તો જીતા હા નકે ફફો પડી જા પાછા હવે હું છે હવે આળસ ખંચેર તૈયાર થઈ જો અને આમાં તો આળસ ખંચેરવાને આવાજ છે એવા ભરમાં રહેતા ના કે આટલા વર્ષથી જીતો હોય એટલે અમે જીતશો અને અમે આટલા વર્ષથી જીતેલા જ છીએ કે હું વળી હવે જીતશો ને એ તમારો વેમ છે વેમ એટલે પણ તવણ આવી કને ખોટી વેમ ગાલી તમારા મગજમાં અલા વેમ તો તમારા મગજમાં પડી છે અમારા ઇજ્જતનો સવાલ છે ઇજ્જતનો હર સાલ અમે જીતીને તમને નહીં ખવડાવતા હવે ખાલી શરતનો સવાલ નહીં રહ્યો હવે તો ઇજ્જતનો સવાલ ઇજ્જતનો આબરૂનો આ પાઘડીનો જો કલા પેલા બે આઈ ગયા ને આ બે આયા હું છે એ જોરદાર બોલી પા શું બોલી કે અમે જીતેલા હે જીતેલા અંદર આપણો કાઠું નહીં થવાનો એવું જ લાગે આ ભેગા મળીને આવું છે તો કોઈ કરશી ખરા લે પ્લાન બનાવ્યો હોય છે એવું લાગે આપણે જ જીતવું એવું એટલે હું છે તમાર હું છે તમે એમ સમજતા છો ને કે આ દાળમાં કાળું કોકમ છે એ બધી વાતો ખોટી છે
આ વખત તો તમારા માટે દાળ જ કાળી છે. ભંગાર બાળી ગુડવો છે. અલ્યા પણ એવું તમારે વેમ હોય ને તો મેદાને આવી જાજો તાણે. એ મેદાને અમારું છે અને ખેલાડી અમે જ છીએ. હારું થાય તાર મેદાને આવી જાજો જોડો. એટલે ખબર પડશે. ખાડા ખબર પડશે ખાડા. હારું ખરા ખબર પડશે. અને તાંજો બધી જાગતા ઉરજો. અને અમે તો જાગતા છીએ જ. અને જીતેલા છીએ જ વળી હું. હવે જીતવાની વાત ભૂલી જો. હવે મેદાનમાં આવી જો ખાલી મેદાનમાં. આવી જાજો, મેદાને આવી જાજો. ઘણા દાડે ખોળ ને સાણી ખોય પડે. કોરા પાઠામ રાખી દેવા છે કોરા પાઠા. મારા ઓળશે તો કાઠું આપણો બેવ બોલ કરી છે. ઉદ્ધાર કરી ઉભા થા. કોકને ભણાયા નહીં કે એવું જ લાગે. કોકને શીખવાયા કે વર સાલ મુખી જીતી એટલા જીતી ગયા એ બેઠા બેઠા. ભણાયેલા લાગી ને કે પાવર આટલો શું કરી રે. કોઈ કદી બોલતાય ના. ચૂપ ખજૂર ચૂપ લઈને થઈ જતા જા. રહેતા. હું એમ કહું કે ચૂપ થઈ જા. તો ચૂપ થઈ જા. બંધ થઈ ને આ તો જાતા. પાવર છે નો કરી પણ આ બધાય ભેગા થઈને બા. આ જે થાય દેખા જાયગા. હું વળી મેં તો ખબર પડશે. મૂકીને હરાવવાનો પ્લાન કર્યો છે પણ પેલા બેનો પણ એ બેને કોક તો આપણે કરવું જ પડશે. નકર એ બેને આપણને નરસી તો આપણે જીતશે હું. એ બે ગોમની ઉભેટો છે. એટલે પણ એ ઉભેટો ને કાઢી તો નોખવી જ છે. એવા હલાય ને એવા હલાય ઊંઝા ઊંઘરી ચડે. પણ આપણે તો પેલા મુખીને હરાવવાનું આયોજન કર્યું છે. પણ પેલી બે ગોમની પનોતીઓનું શું કરશે? કચરામાં જાવડે અને ઉસામ ફીટ કરીએ પરા. હું ચિંતા કરી છે. ઈયોને એ મારા પણ આયોજન છે. હે કે તો ના તાના હાલ હેડ હવે. એક છે ને હા પૂટની કરા. એક છે એ અલે આ બે ઉભેટે કે છે આઈ. એ ઉભેટ જ કરે મેળ નહીં આવે પાછો હવે. અને તમે બે ચો ભમો છો. તમને કોઈ ખબર છે કે ઓલેટી ધૂળેટી નો તહેવાર આવ્યો છે તો ભમો છો. અલા મન ખબર છે ને એટલી તો તમને ખબર નહીં. અને ખબર તો કના નતા એ તમને શું ખબર પડે છે. કેમ કે આ વખત છે ને આ વખત મેદોને મારું છે ને ખેલાડી મારો જ છે. અને જીતા મારી. અને એ વાતો નો ચણા ખાઈ લેજો હવે. હું અલા, તમે તો ચણા ખાવાની મળ્યું ચણા એ માય કાંકલીએ તમારું કામ નહીં. એ તો વાઘોનું કામ છે. અલ્યા પેલા શિયાળ જેવડું લાગે છે એના વાઘ થવાની વાતો કરે રે. વખર બના જાય વખર. એ તો સાર સાર કને કીલે આ બે બંકા છે બંકા હવે. અલા એ તો મેદાનમાં ખબર પડશે. અલા મેદાન શું ખબર પડે હાલ ખબર પાડી દઈએ હવે. એ તો હજી તો તને ખબર ના હે. અલ્યા આ જો ઓળી ને દેવો. દાડા ખબર પડશે. આજા આયા મેદાન જ થઈ જાય ત્યાર ખબર પડી જાય. ખાડે ખબર પડે ખાડે. કનું કુંબડું બધા થાય એ ખબર પડશે. એટલે તૈયાર થઈ જાજો તૈયાર. તો આવી જાય કે તને અહીંયા એ ખાડામાં તો ધોન હોય. ના મેદાન આવી જાય ખબર પડે. એ મેદાન મારું અને જીતા મારી. દિમાગ કૂદો છે. એટલે ખબર રાખજો આળસ ખંચેરી નાખજો. આ કહી દીધું તમને. અહીંયા તમારી ખબર નથી. આ અમે શું કરવાના પ્લાનમાં ફરીએ છીએ હજી કરીને. તમારાથી તો શેચો પાપડે ભાગતો નહીં. અને પાપડ નો તો ઓમ કરી નો મચડે મુઠ્ઠીમાં અંકન ઝેર કરી મુંડા તારા ખોશી કરે હવે. એ તો મેદાનમાં શું કીધેલું ખબર એ પડશે. જાવળીઓ શેતી માય અને કાંગલીઓ. તું તો છે ને તું તને તો જમીનમાં ગાળ દેવો હતું આઈ જાય દાડા. અલ્યા ગાલવા વાળા તો આ પથરું મેલ છે બધે પડ્યું રહે પથરાને છે. હેડે એ તો મેદાનમાં આવી દાડા ખબર. હાલો હાલો ખબર પડે આઈ જાજો આ કાલ અરે એવું તૈયાર થઈ જાજો, મેદાન તૈયાર. તૈયાર જ છીએ અમે હલાય નામ. અલ્યા હોળીનો તો ચપટીમાં લઈ લેવા છે ચપટીમાં. એ ઘેર પૂછીને આપજે. શું કે રે ઓને હજુ ખબર નહીં. કાર અઠવાડિયે ઊંઘતા નહીં શું ખબર છે જી. ઓને હજુ બહારના વાયરા વાયા નહીં. આખો ઘંટીનો દળેલો લોટ ખાધેલો છે અને આપણે તો સાઈન ખાય છીએ. હેડ આજ કળ ખબર પડશે. આવશે હોળી. અને પરવાર છો આપણે જીત આપણી. હા એટલે પરવરસી તો ઈ રે આપણે ને આપણું હાલેલું કાઢી લ્યા.